નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 18મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન વિશે જણાવી દઉં। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં ઈ બુક મેળવી શકો છો, કરંટ અફેરના લેક્ચરની પીડીએફ મેળવી શકો છો, ઉપરાંત વર્તમાન પત્રિકા શરૂ કરી છે। આ વર્તમાન પત્રિકા છે એમાં આખા દિવસના કરંટ અફેર છે એ માત્ર 2 પેજની અંદર લઈ લીધા હોય છે, તો એ તમને પ્રિન્ટ કઢાવવામાં વધારે અનુકૂળ આવશે। લેક્ચરની અંદર તમે જોવા જાવ તો લેક્ચરની પીડીએફમાં 20 પેજ હોય, એની પ્રિન્ટ કાઢવી પોસિબલ નથી। ઈ બુક છે એ પણ મોટા ફોન્ટ રાખેલા હોય છે જેથી તમને ફોનમાં વાંચી શકો। ઓકે, તો એમાં પણ ઘણા બધા પેજ હોય છે ઈ બુકની અંદર। ઓકે, અને ફોનમાં વાંચવામાં અનુકૂળતા આવે એવી રીતે ડિઝાઇન કરેલી હોય છે, બરાબર। અને એક વર્તમાન પત્રિકા જેમને પ્રિન્ટ આઉટ લેવી છે એમના માટે શરૂ કરી છે। હાલમાં બધા માટે આ ફ્રીમાં છે। વર્તમાન પત્રિકા છે, બરાબર, 2 પેજની અંદર આખા દિવસના કરંટ અફેર સેટ કરીને આપીએ છીએ, તો એ વર્તમાન પત્રિકા અત્યારે બધા જ માટે ફ્રીમાં છે। ડાઉનલોડ કરો એન્ડ્રોઇડ એપ્લિકેશન આપણી, અને ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે, પ્લે સ્ટોરમાંથી ડાયરેક્ટ સર્ચ કરવાથી પણ તમને મળી જશે। શરૂ કરીએ વિડીયો। સૌથી પહેલા 2 ક્વેશ્ચન તમારા માટે। સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે, હાલમાં જ કઈ સંસ્થા દ્વારા જળવાયુ પરિવર્તન પર સૌપ્રથમ ગ્લોબલ સ્ટોક ટેક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે? આ કઈ સંસ્થાએ બહાર પાડ્યો છે? અને બીજો ક્વેશ્ચન છે કે ઇન્ટરનેશનલ કોસ્ટલ સ્નેપ ડે ક્યારે ઉજવાય છે? એકચ્યુઅલમાં અહીંયા ડેટ આપી છે, પરંતુ કોઈ સ્પેસિફિક દિવસે આ ઉજવાય છે। દર વખતે આ ડેટ નથી આવતી, અલગ અલગ ડેટ આવતી હોય છે, તો ક્યારે હોય છે એકચ્યુઅલમાં એ પણ લખજો, બરાબર। ખાલી તારીખ ના લખી નાખતા, એકચ્યુઅલમાં એ ક્યારે ઉજવાય છે દર વર્ષે એ પણ લખજો, બરાબર। તો બસ આ 2 ક્વેશ્ચન તમારા માટે છે। બાકી શરૂ કરી દઈએ વિડીયો। આ વર્તમાન પત્રિકાના સ્ક્રીનશોટ છે, આખા 2 પેજની અંદર છે, તમે પ્રિન્ટ આઉટ લઈ શકો એ ટાઈપનું। એમસીક્યુ પણ હવે નેક્સ્ટ જેટલા 11 તારીખનો અંક છે, બાકીના જેટલા પણ હવે અંક પબ્લિશ થાય છે એમાં એમસીક્યુ પણ પબ્લિશ કરીએ છીએ। શરૂ કરીએ આજનો વિડીયો શરૂ કરીએ। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ગુજરાત રાજ્યમાં ઓબીસી છે એને 27% આરક્ષણ આપવા માટે કઈ કમિટી દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે? તો ઓબીસી છે એને 27% રિઝર્વેશન આપવામાં આવશે। અત્યાર સુધી ગુજરાતમાં કેટલું હતું? તો કે 10%। ભારતમાં તો 27% છે જ, પરંતુ ગુજરાતમાં 10% હતું। તો હવે આ ગુજરાત રાજ્યની અંદર છે ઓબીસી ને પણ 27% આરક્ષણ મળશે। આ રિપોર્ટ કઈ કમિટીએ અથવા તો કયા આયોગે બહાર પાડ્યો છે, બરાબર, એવો ક્વેશ્ચન છે। આ ઝવેરી આયોગે બહાર પાડ્યો છે, તો ઓપ્શન બી આપણો આન્સર છે। તો ગુજરાત રાજ્યની અંદર ઝવેરી આયોગ છે ઓબીસી કેટેગરીને 27% આરક્ષણ આપવા માટે એક રિપોર્ટ છે એ જાહેર કર્યો છે। અગાઉ ગુજરાતની અંદર ઓબીસી ને 10% આરક્ષણ હતું, હવે વધારીને 27% કરવામાં આવશે। હવે ઓબીસી છે એને આરક્ષણ આપવાની શરૂઆત છે એ કયા કમિશન હેઠળ કરવામાં આવી એવું પણ પૂછે પરીક્ષાની અંદર। તો ભારતની અંદર ઓબીસી ને આરક્ષણ આપવાની શરૂઆત થઈ મંડલ કમિશન દ્વારા। મંડલ કમિશન બન્યું અને એણે ઓબીસી ને આરક્ષણ આપવા અંગેનો રિપોર્ટ પબ્લિશ કર્યો હતો। ભારતમાં અત્યારે ઓબીસી ને 27% આરક્ષણ છે, અને ભારતમાં સૌથી વધારે જો રિઝર્વેશન કોઈને મળતું હોય તો એ ઓબીસી ને મળે છે, બરાબર। અને એક રિપોર્ટ એવું કે છે, બરાબર, આની કોઈ એકચ્યુઅલમાં પુષ્ટિ થયેલ નથી હાલની તારીખ સુધીમાં, પણ એવું માનવામાં આવે છે મંડલ કમિશનના એક રિપોર્ટ પ્રમાણે કે ભાઈ હાલમાં ભારતની જે ઓબીસી ની વસ્તી છે એ કેટલી છે? કુલ ઓબીસી ની કુલ વસ્તી છે, કુલ વસ્તીના 52% વસ્તી છે એ ઓબીસી છે। ઓકે, તો પરંતુ એનો કોઈ પુરાવો નથી, જેન્યુઅન પુરાવો નથી। ઓકે, તો આ મંડલ કમિશનનો રિપોર્ટ છે કે ભાઈ 52% વસ્તી છે એ ઓબીસી છે, બરાબર। બાકી મંડલ કમિશન અનુસાર છે ભારતમાં કુલ કેટલા ઓબીસી સમુદાય છે? તો કે 1257 ઓબીસી સમુદાય છે ભારતની અંદર। ઓકે, હવે એક રોહિણી આયોગ બન્યો હતો। આ રોહિણી આયોગે પણ પોતાનો રિપોર્ટ આપી દીધો। રોહિણી આયોગે શું કીધું? ભારતની અંદર ઓબીસી ને 27% આરક્ષણ છે, ઓકે, એમાંથી અમુક ઓબીસી સમુદાયો ધનિક થઈ ચુક્યા છે, તો એ લોકોનું રિઝર્વેશન છે એ ઘટાડવું જોઈએ, એટલે કે એનું આરક્ષણ ઘટાડવું જોઈએ, અને જે લોકો ગરીબ છે, ઓકે, તો એનું આરક્ષણ વધારવું જોઈએ। તો આ ઓબીસી ની અંદર જ તે આવા ફેરફાર કરવામાં આવશે। ઓકે, આ રિપોર્ટ આપ્યો છે રોહિણી આયોગે। એકચ્યુઅલમાં આનું અમલીકરણ નથી થયું, પણ એને રિપોર્ટ આપી દીધો છે કે ભાઈ ઓબીસી ની અંદર ઘણા લોકો હવે ધનિક થઈ ગયા છે, તો એ ધનિક લોકો છે, બરાબર, એનું રિઝર્વેશન ઘટાડી અને જે લોકો હજી પણ ઓબીસીમાં ગરીબ છે, બરાબર, એનું રિઝર્વેશન વધારવું જોઈએ। આ રિપોર્ટ કોણે આપ્યો? તો કે રોહિણી આયોગે આપ્યો છે। વર્ષ 2018માં 102મો બંધારણ સુધારો આવ્યો, ઓકે, અને એના અંતર્ગત છે નેશનલ કમિશન ફોર બેકવર્ડ ક્લાસ છે એને બંધારણીય દરજ્જો પણ મળ્યો। તો આ પણ અગત્યનો મુદ્દો છે, આ પણ પરીક્ષામાં આવી શકે છે। હાલમાં જ જૈસ નામનું વિશ્વનું સૌ પ્રથમ અરબી ભાષા મોડેલ કઈ કંપની દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે?
તો JAIS અથવા તો JIS નામનું જે અરબી ભાષા મોડેલ છે એ G42 નામની કંપનીએ તૈયાર કર્યું છે. તો આ વિશ્વનું સૌથી પહેલું અરબી ભાષા મોડેલ છે કે જે G42 નામની કંપનીએ તૈયાર કર્યું છે, જે AI આધારિત અરબી ભાષા મોડેલ છે. ઓકે, બાકી વિશ્વ અરબી ભાષા દિવસ આપણે 18 ડિસેમ્બરે ઉજવીએ છીએ. આ 18 ડિસેમ્બરે આની ઉજવણી સંયુક્ત રાષ્ટ્ર કરે છે. તો સંયુક્ત રાષ્ટ્રની 6 ઓફિશિયલ લેંગ્વેજ છે, એમાંથી એક અરબી ભાષા પણ છે. બાકીની કઈ કઈ છે? એક તો છે ચીન, બરાબર, પછી ફ્રાન્સ, અંગ્રેજી, સ્પેનિશ, બરાબર, એક અરબી આવી ગઈ, અને હજી એક બાકી રહી રશિયન, બરાબર. તો આ કુલ 6 છે એ સંયુક્ત રાષ્ટ્રની ઓફિશિયલ લેંગ્વેજ છે. બાકી યુએઈ છે, આ એક ઓપ્શનમાં ફાલ્કોન પણ હતું. ફાલ્કોન શું છે? તો ફાલ્કોન છે એ યુએઈ દ્વારા હાલમાં જ વિકસિત કરવામાં આવેલું એઆઈ મોડલ છે, તો એને પણ આપણે યાદ રાખી લેશું. હાલમાં જ સ્વતંત્ર ભારતના સૌપ્રથમ નાણાં મંત્રી એમની પ્રતિમા કયા શહેરમાં સ્થાપવામાં આવી છે? સૌથી પહેલા તો અહીંયા તમને એ વસ્તુ ખબર હોવી જોઈએ, મેં ક્વેશ્ચનની અંદર એનું નામ નથી લખ્યું. તો સ્વતંત્ર ભારતના સૌથી પહેલા નાણામંત્રી કોણ, એના સંદર્ભમાં પણ ક્વેશ્ચન આવી શકે છે. તો કોણ છે? RK ષણમુખમ શેટ્ટી. તો એ સ્વતંત્ર ભારતના સૌથી પહેલા નાણામંત્રી છે. ઓકે, 47 થી લઈને 48 સુધી છે તેઓ ભારતના નાણામંત્રી રહ્યા હતા. તો અહીંયા કોઇમ્બતુર ખાતે છે એમની પ્રતિમા છે એ સ્થાપવામાં આવશે. સ્વતંત્ર ભારતના સૌથી પહેલા નાણામંત્રી તમિલનાડુ રાજ્યના કોઇમ્બતુરમાં એમની પ્રતિમા સ્થાપવામાં આવશે. નામ છે એમનું RK ષણમુખમ શેટ્ટી. 1947 થી લઈને 48 સુધી છે તે નાણામંત્રી હતા, અને સ્વતંત્ર ભારતનું સૌથી પહેલું બજેટ એ એમના દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું 26 નવેમ્બર 1947માં. સુપર કોન્ડોર શિલ્ડ સૈન્ય અભ્યાસ અથવા તો સુપર કોન્ડોર શિલ્ડ સૈન્ય એક્સરસાઇઝ, આનું આયોજન કયા દેશમાં થયું? આનું આયોજન કર્યું ઇન્ડોનેશિયામાં. એક કોમોડો યુદ્ધ અભ્યાસ હતો એ પણ ઇન્ડોનેશિયામાં થયો હતો, અને સુપર કોન્ડોર શિલ્ડ સૈન્ય અભ્યાસ છે એનું આયોજન પણ ઇન્ડોનેશિયામાં કરવામાં આવેલું. એકચ્યુઅલમાં આનું હોસ્ટિંગ કરનાર દેશ પૂછે, કદાચ આયોજન કોણે કર્યું એવું પૂછે તો એ પણ ઇન્ડોનેશિયાએ કર્યું. આયોજન ક્યાં કર્યું એવું પૂછે તો એ પણ ઇન્ડોનેશિયાએ કરેલું છે, બરાબર. બાકી આ એક્સરસાઇઝ નું આયોજન છે ઇન્ડોનેશિયામાં કરવામાં આવેલું છે. આમાં ભારતે પણ ભાગ લીધો હતો, અને આ એક પ્રકારની બહુપક્ષીય યુદ્ધ અભ્યાસ છે અથવા તો બહુપક્ષીય એક્સરસાઇઝ છે. બાકી કોમોડો એક્સરસાઇઝ છે, ઓકે, એનું આયોજન ઇન્ડોનેશિયામાં થયેલું હતું અગાઉ, અને ભારત ઇન્ડોનેશિયા વચ્ચે 2 એક્સરસાઇઝ થાય છે, ગરુડ શક્તિ અને સમુદ્ર શક્તિ, એને પણ આપણે યાદ રાખી લેશું. વિશ્વ વાંસ દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ વાંસ દિવસ છે એ 18 સપ્ટેમ્બરે ઉજવાય છે. તો આન્સર આવશે 18 સપ્ટેમ્બર. 18 સપ્ટેમ્બરે વિશ્વ વાંસ દિવસ ઉજવાય છે. નેશનલ બાંબુ મિશન આવ્યું હતું, એના અંતર્ગત વાંસ છે એને વૃક્ષની પ્રજાતિમાંથી દૂર કરી અને ઘાસની પ્રજાતિમાં એનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બાકી વિશ્વ વાંસ દિવસ છે, ઓકે, એને વર્લ્ડ બાંબુ ડે પણ કહેવાય. ભારતનું મિઝોરમ રાજ્ય છે એને બાંબુ ક્વીન પણ કહીએ છીએ આપણે, અને અરુણ જેટલી છે એને વાંસને લીલું સોનું પણ કીધેલું. બાકી 2023 માટે વર્લ્ડ બાંબુ ડે ની થીમ યાદ રાખીશું, અ કોલ ટુ એક્શન ફોર એન્વાયરમેન્ટલ પ્રિવેન્શન, આની થીમ છે 2023 માટે. તો વિશ્વ વાંસ દિવસ માટે તમારે એટલું યાદ રાખવાનું થાય, ક્વેશ્ચન આવશે તો એટલામાંથી આવી જશે. વિશ્વ જળ નિરીક્ષણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? વિશ્વ જળ નિરીક્ષણ દિવસ આ દર વર્ષે છે 17મી સપ્ટેમ્બરે ઉજવાય છે. સોરી, આ દર વર્ષે 18મી સપ્ટેમ્બરે ઉજવાય છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ વિશ્વ જળ નિરીક્ષણ દિવસ 18 સપ્ટેમ્બરે ઉજવાયેલો. વર્લ્ડ વોટર મોનિટરિંગ ડે કહેવાય આને. ઓકે, ભારત સરકારે દરેક ઘરમાં પીવાનું પાણી પહોંચે એ માટે નલ સે જલ નામની એક યોજના શરૂ કરી. આનો હેતુ શું છે કે 2024 સુધીમાં પીવાનું પાણી દરેક ઘરમાં નળ મારફત પહોંચે. વિશ્વ હમણાં જ એક વર્લ્ડ પેશન્ટ સેફ્ટી ડે ગયેલો હતો, બરાબર, તો એને પણ યાદ રાખશું 17મી સપ્ટેમ્બરે. 17 સપ્ટેમ્બરે પ્રધાનમંત્રીનો જન્મદિવસ પણ હોય છે, ઓકે, તો એ પણ આપણે યાદ રાખશું. બાકી વર્લ્ડ વોટર ડે એ ક્યારે ઉજવાય છે? વર્લ્ડ વોટર ડે આપણે 22 માર્ચે ઉજવીએ છીએ, તો એને પણ આપણે યાદ રાખશું. પોષણ જાગૃતતા સૂચકાંક જાહેર કરવામાં આવેલો હાલમાં, ઓકે, તો આ પોષણ જાગૃતતા સૂચકાંક છે એમાં પ્રથમ ક્રમ પર કયું રાજ્ય હતું? તો પોષણ જાગૃતતા સૂચકાંકની અંદર છે પંજાબ છે પ્રથમ ક્રમ પર હતું, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ પોષણ જાગૃતતા સૂચકાંક જાહેર કરવામાં આવ્યો. પંજાબ પહેલા ક્રમે, કર્ણાટક બીજા ક્રમે, દિલ્હી ત્રીજા ક્રમે હતું. સૌથી ખરાબ પરફોર્મન્સ બિહારનું હતું, ઓકે, અને આંધ્રપ્રદેશ છેલ્લેથી બીજા ક્રમે, અને છેલ્લેથી ત્રીજા ક્રમે રાજસ્થાન હતું.
ગુજરાત છેલ્લેથી 5મા ક્રમે હતું. ગુજરાતનો પણ ક્રમ કોઈ સારો નથી એમાં. નીતિ આયોગ દ્વારા કઈ સંસ્થા સાથે મળીને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલમાં ઝડપથી વૃદ્ધિ કરવા માટેનું કાર્ય કરવામાં આવશે? તો આ યુએનડીપી સાથે મળીને નીતિ આયોગ કરશે, તો આન્સર આવશે યુએનડીપી. તો યુએનડીપી અને નીતિ આયોગ મળીને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એમાં ઝડપથી વૃદ્ધિ કરવાના કાર્ય કરશે. ટોટલ સસ્ટેનેબલ ગોલ એની સંખ્યા 17. ટોટલ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે, ઓકે, એના ટાર્ગેટની સંખ્યા કેટલી? તો કે 169. આ બધું પરીક્ષાની અંદર યુપીએસસીમાં વાક્ય સ્વરૂપે ઘણી વખત આવતું હોય છે, તો એના ઉપર ફોકસ કરવું. બરાબર. બાકી નીતિ આયોગ છે એને એક્સપોર્ટ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ જાહેર કર્યો હતો, એમાં પ્રથમ ક્રમ પર તમિલનાડુ હતું. મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટી ઇન્ડેક્સ જાહેર કર્યો હતો, એમાં એવું કીધું હતું કે 1516 થી લઈને 19 થી 21 સુધીમાં ભારતમાં 13.5 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા. નીતિ આયોગનો હેલ્થ ઇન્ડેક્સ, એમાં મોટા રાજ્યમાં પ્રથમ ક્રમ પર કેરળ, નાના રાજ્યમાં વાત કરીએ તો પ્રથમ ક્રમ પર ત્રિપુરા, અને યુનિયન ટેરિટરીની વાત કરીએ તો એમાં પ્રથમ ક્રમ પર લક્ષદ્વીપ હતું. આ બધા નીતિ આયોગ સાથે સંકળાયેલા અગત્યના મુદ્દા છે. બાકી નીતિ આયોગની રચના ક્યારે થઈ એવું પૂછે તો 1 જાન્યુઆરી 2015. એના અધ્યક્ષ હંમેશા વડાપ્રધાન હોય. એના અત્યારે સીઈઓ છે BBR સુબ્રમણ્યન છે, અને ઉપાધ્યક્ષ પણ છે તો કે સુપન બેરી છે. તો આ બધા નીતિ આયોગ સાથેના અગત્યના મુદ્દા છે. થોડાક વાંધાના ક્વેશ્ચન છે, બરાબર, એ પણ આપણે જોઈ લઈએ. 8 થી 9 MCQ જોયા, હવે 8 જેટલા વન ક્વેશ્ચન જોઈ લઈએ, એટલે આજે પણ 15 ક્વેશ્ચન આપણે થઈ જાય. તો સૌથી પહેલો છે કે હાલમાં જ કયા દેશ દ્વારા અબાયા નામના પોશાક છે એને શાળામાં પહેરવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો? ખૂબ જ ચર્ચામાં રહ્યો અબાયા નામના પોશાક ઉપર છે, બરાબર, એ ફ્રાન્સ છે એને પ્રતિબંધ મૂકી દીધો છે, તો આન્સર આવશે ફ્રાન્સ. બરાબર. મિસ અર્થ ઇન્ડિયા 2023 આનું ટાઇટલ કોણે જીત્યું? તો કે પ્રિયાંશ સેન છે, એમણે આનું ટાઇટલ જીત્યું છે મિસ અર્થ ઇન્ડિયાનું. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા સબકા સાથ સબકા વિકાસ સબકા વિશ્વાસ પુસ્તક લોન્ચ કરવામાં આવ્યું છે? તો સૂચના અને પ્રસારણ મંત્રાલય છે ભારતનું, એમના દ્વારા છે સબકા વિકાસ સબકા સાથ સબકા વિકાસ અને સબકા વિશ્વાસ પુસ્તક છે એ લોન્ચ કરવામાં આવ્યું સૂચના પ્રસારણ મંત્રાલય દ્વારા. હાલમાં જ ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા નવા સચિવ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો વુમલુન મોંગ વુલનમ, એમની નિયુક્તિ થઈ છે નાગરિક ઉડ્ડયન મંત્રાલયના નવા સચિવ તરીકે, સેક્રેટરી તરીકે. હાલમાં જ સૌ પ્રથમ વૈશ્વિક એઆઈ શિખર સંમેલનનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો સૌથી પહેલું આ ભારતમાં થશે અને ઇલેક્ટ્રોનિક્સ આઈટી મંત્રાલય આનું આયોજન કરશે. હાલમાં જ લેટર્સ મૂવ ફોરવર્ડ નામની એક કોમિક બુક છે એ કોના દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તો યુનેસ્કો અને એનસીઆરટી બંને મળીને કરી છે. ચર્ચામાં રહેલ કાંકરાપાત ન્યુક્લિયર પાવર પ્લાન્ટ કયા રાજ્યમાં આવેલો છે? તો ગુજરાતમાં આવેલો છે. 700 મેગાવોટનો સ્વદેશી રીતે બનાવેલો પ્લાન્ટ છે. અહીંયા ઉદઘાટન એનું કરવામાં આવેલું હતું, જેના કારણે ચર્ચામાં હતો. નાગરિક ઉડ્ડયન મંત્રાલયના સહયોગ માટે નાગરિક ઉડ્ડયનની અંદર નાગરિક ઉડ્ડયનના ક્ષેત્રમાં સહયોગ માટે ભારત અને કયા દેશ વચ્ચે સમજૂતી કરાર થયા છે? તો આ ભારત અને ન્યુઝીલેન્ડ વચ્ચે કરાર કરવામાં આવેલા છે. હાલમાં જ ભારત અને કયા દેશ સાથે મળી અને રિન્યુએબલ એનર્જી ટેકનોલોજી એક્શન પ્લેટફોર્મ છે એને લોન્ચ કર્યું છે? તો ભારતે અમેરિકા સાથે મળીને આ પ્લેટફોર્મ છે એને લોન્ચ કર્યું છે. તો અહીંયા 18મી સપ્ટેમ્બરના કરંટ અફેરને આપણે સમાપ્ત કરીએ. મળીએ 19મી સપ્ટેમ્બરના કરંટ અફેરમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ હાર્દિક સર એકેડમી.